हेलो विद्यार्थी मित्रों, આજના આ વિડિયો લેક્ચરની અંદર આપણે લોકો વાત કરવાના છીએ ધોરણ 11 ચેપ્ટર નંબર 2 એકમ અને માપન પદ્ધતિ। તો મિત્રો સૌથી પહેલા આ ચેપ્ટરનું તમને મહત્વ ખબર હોવી જોઈએ કે આ ચેપ્ટરની અંદર જે આપણે એકમો રાશિઓ ભણશું, આ બધી જ રાશિઓ મિત્રો ધોરણ 11 અને 12 ત્યાં તમે જેટલી પણ નવી રાશિ ભણશો ત્યાં બધે તમને આ એકમનો કોન્સેપ્ટ કામ આવશે। તો આ ચેપ્ટર તમારા માટે સૌથી બેઝિક ચેપ્ટર કહેવાય। મિત્રો જેમ તમે 9 અને 10 ધોરણની અંદર જેમ બધી રાશિઓ ભણીને આવ્યા છો અને તેમને ગોખી અને માર્ક્સ માટે માત્ર તમે તેને સમજતા તેવું તમારે અહીં નથી કરવાનું, કારણ કે આ બધી બેઝિક રાશિ અને એકમો તમારે એક વખત ખાલી આ વિડીયો જોઈ અને શાંતિથી તેને સમજવાના છે અને તેના વિશે વિચારણા કરવાની છે। પછી તમારે ક્યારેય પણ તેની પાછળ સમય બગાડવો નહીં પડે જો એક વખત તમને સમજાઈ જશે તો, રાઈટ। તો મિત્રો આની અંદર આપણે આજના લેક્ચરમાં વાત કરવાના છીએ રાશિ અને એકમની। તો સૌથી પહેલા આપણે વાત કરી રાશિ, તો તેની અંદર મિત્રો ક્યાંથી તેનો વિચાર આવ્યો, તેનું બેઝિક શું છે, આ બધી વાત આજે આપણે કરવાના છીએ અને ત્યાર પછી તેની વાત કરીશું આપણે એકમની। તો તમે લોકો ખાસ ધ્યાન આપજો અને તેની અંદર જેટલા પણ પોઈન્ટ્સ મહત્વના આવે તેને તમે ખાસ નોટ ડાઉન કરી લેજો અને તેના વિશે તમારે વિચારવાનું રહેશે, રાઈટ। તો આપણે શરૂઆત કરીએ મિત્રો તો રાશિ। તો રાશિની અંદર તમે તમારી આજુબાજુ મિત્રો જેટલું પણ કામ કરો છો, જે પણ જોવો છો ત્યાં તમારે હંમેશા રાશિની જરૂર પડે છે। જેમ કે તમે પેટ્રોલ પુરાવા જાઓ છો, જેમ કે તમે વજન કરો છો, હાઈટ માપો છો, સમય જોવો છો, તાપમાન માપો છો, તો આ બધી વસ્તુમાં મિત્રો તમારે રાશિની જરૂર પડે છે। તો મિત્રો આ રાશિનો વિચાર આવ્યો ક્યાંથી? તો આપણે ચેપ્ટર 1 માં જે વાત કરેલી કે આપણી આજુબાજુની કુદરતી અથવા તો માનવ સર્જિત જે ઘટનાઓ છે તેને તમારે ભૌતિક સ્વરૂપે કંઈક ને કંઈક વર્ણન કરવું પડે। જેમ કે આપણે વાત કરીએ મિત્રો કે કોઈ વસ્તુ ઊંચી છે કે નીચી છે, અથવા તો કોઈ વસ્તુ મિત્રો ટૂંકી છે કે લાંબી છે, અથવા તો કોઈ વસ્તુ ભારે છે કે હલકી છે, અથવા તો કોઈ વસ્તુ મિત્રો દૂર છે કે નજીક છે, કોઈ વસ્તુ ઝડપી છે કે ધીમી છે। તો આ બધી વસ્તુનું તમારે ભૌતિક રીતે વર્ણન કરવા માટે કોઈક ને કોઈક રાશિ બનાવવી પડે। જેમ કે હું તમને ઉદાહરણ આપું મિત્રો કે સૌથી પહેલા ધારો કે અંતરની જરૂર પડી તો માણસે અંતર નામની રાશિ બનાવી, પછી તેને જોયું, મેં તમને વાત કરેલી કે જરૂરિયાત પ્રમાણે બધી વસ્તુ ફિઝિક્સમાં આવતી ગઈ। હવે તેને જરૂર પડી સ્થાનાંતરની। હું તમને એક ઉદાહરણ આપું મિત્રો કે ફિઝિક્સની અંદર કાર્ય કોને કહેવાય? તમે ધોરણ 9 માં ભણી ગયા છો કે કોઈ વસ્તુનું સ્થાનાંતર થાય તો ત્યાં કાર્ય થયું કહેવાય। મિત્રો તે વસ્તુમાં અંતર કંઈ કામ નહીં આવે, તમને સ્થાનાંતર કામ આવશે। ત્યાર પછી આપણે વાત કરીએ મિત્રો તો બે વસ્તુ એક જ સરખું અંતર અલગ અલગ સમયમાં કાપશે તો શું ત્યાં તમને અંતર નામની રાશિ કામ આવશે? ત્યાં તમને અંતર નામની રાશિ ક્યારેય કામ નહીં આવે। તો મિત્રો ત્યારે માણસે વેગ નામની રાશિ બનાવી કે ભાઈ બે વસ્તુ એક સરખું અંતર કાપે છે તો ત્યારે તમારે ત્યાં સમયની પણ જરૂર પડશે કે એક વસ્તુ જો ઓછા સમયમાં એટલું અંતર કાપશે તો તેનો મતલબ કે તેનો વેગ વધારે હશે, નહીં બીજી વસ્તુ એટલું જ અંતર વધારે સમયમાં કાપશે તો તેનો મતલબ તેનો વેગ ઓછો હશે। તો આમ વેગ નામની રાશિ બની। આમ દરેક રાશિની પાછળ કંઈક ને કંઈક મહત્વ હતું, તે તમારે વિચારવાનું રહ્યું, રેડી। હવે આપણે આગળ વાત કરીએ મિત્રો તો રાશિનો ઇંગ્લિશ મતલબ તમારા માટે કામનો છે, તેને કહેવાય ક્વોન્ટિટી। ક્વોન્ટિટી મતલબ શું થશે મિત્રો? માત્રા કે જથ્થો। તો રાશિ શું બતાવે છે મિત્રો? કોઈ પણ વસ્તુની માત્રા કે જથ્થો બતાવશે, એટલે કે કોઈ વસ્તુ કેટલી ભારે છે, હલકી છે, રેડી। બીજી એક વાત કરીએ તો મિત્રો રાશિનો બીજો એક ઉપયોગ થશે સરખામણી કરવા માટે। તો તમે જ મિત્રો જોવો કે કઈ વસ્તુ વધારે ઝડપી છે, ઓછી ઝડપી છે, કઈ વસ્તુ વધારે ઠંડી છે, ગરમ છે, આ બધી વસ્તુની સરખામણી કરવા માટે માણસે રાશિ બનાવવી પડી, રેડી, જેનો આપણે અત્યારે યુઝ કરીએ છીએ। હવે તમને મિત્રો રાશિની વ્યાખ્યા ખબર હોવી જોઈએ કે તેના ઉપરથી આપણે લોકો આગળ વધશું। રાશિની વ્યાખ્યા શું થશે મિત્રો? જેને સમજી શકાય, માપી શકાય, વર્ણવી શકાય અને અનુભવી શકાય। હું તમને એક શબ્દનો મસ્ત એક એક્ઝામ્પલ આપું છું। સપોઝ આપણે વાત કરીએ તાપમાનની, તો રાશિ કોને કહેવાય? તો મિત્રો જેટલી પણ રાશિ તમે ભણો છો તેની આ વ્યાખ્યા ઉપર તમારે સાચી સમજ છે। આ વ્યાખ્યા માર્ક્સ લેવા માટે કે તમારે તેને ગોખવા માટે નથી। તો આપણે જોઈએ કે સમજી શકાય તો શું મિત્રો તમે તાપમાનને સમજી શકો છો? તો આપણે સમજી શકીએ છીએ કે શિયાળામાં કેટલી ઠંડી હશે, ઉનાળામાં ગરમી હશે, અથવા તો આપણે લોકો કહીશું કે 20 ડિગ્રી તાપમાન છે મિત્રો તો તમને ખ્યાલ આવશે કે ભાઈ ઠંડી વધારે હશે। 45 ડિગ્રી તાપમાન, તેનો મતલબ શું થશે મિત્રો? કે ત્યાં ગરમી વધારે હશે। તો આમ તેને આપણે સમજી શકીએ છીએ, પછી તેને વર્ણવી શકીએ છીએ કે આટલા ડિગ્રી તાપમાન તો તેનો મતલબ કે આટલી ગરમી અથવા તો આટલી ઠંડી થશે, અને તેને આપણે અનુભવી પણ શકીએ છીએ। મતલબ કે ઉનાળામાં તમને ખ્યાલ હશે કે 45 ડિગ્રી તાપમાન હશે, અથવા તો તમને કોઈ પૂછશે કે અત્યારે કેટલું તાપમાન હશે તો મિત્રો તમે એને માપ્યા વગર પણ આશરે કહી શકો છો કે આજે આટલું તાપમાન છે, મતલબ કે તમે એનો અનુભવ કરી શકો છો। સેમ તમે કોઈ પણ વસ્તુને ઉચકીને આશરે કહી શકો છો કે આ વસ્તુ આટલા કિલોગ્રામની છે, મતલબ કે તમે તેનો અનુભવ કરી શકો છો। તો બધી રાશિ કેવી હોવી જોઈએ મિત્રો? તેને આપણે સમજી શકીએ, વર્ણવી શકીએ, અનુભવી શકીએ, અથવા તો તેને વ્યાખ્યાયિત કરી શકીએ, અને જેને આપણે જોઈ કે સ્પર્શી શકતા નથી, કારણ કે આ બધી રાશિઓ મિત્રો આપણે માનવ સર્જિત છે, આપણે આપણી સરળતા ખાતર બનાવેલી છે, અને જેની મદદથી મિત્રો દુનિયાની અથવા તો આપણી આસપાસની બધી ઘટનાઓને આપણે વર્ણન કરી શકીએ। તે બધી વસ્તુને આપણે શું કહેશું મિત્રો? રાશિ। હવે હું તમને એક મસ્ત ઉદાહરણ આપું છું કે આ બધી વ્યાખ્યા પરથી જ આપણે કોઈ પણ વસ્તુને રાશિ છે
કે નથી તેમ કહી શકાય. જેમ કે મિત્રો ખુશી છે, પ્રેમ છે, કાળજી છે, દુઃખ છે, શું આ બધી વસ્તુને આપણે રાશિ કહી શકીએ? તમે વિચારો. તો તમે કહેશો નહીં, દુઃખ છે, ખુશી છે, આ બધી વસ્તુને રાશિ ના કહેવાય. તો મિત્રો એ તો ડાયરેક્ટ જવાબ થયો. તમારે ફિનિશના ફોર્મ આન્સર આપવો હોય તો ત્યારે તમારે આ વ્યાખ્યાની જરૂર પડશે. તો આપણે ચેક કરીએ મિત્રો. ખુશી, તો શું તમે કોઈની ખુશીને સમજી શકો છો? નહીં. શું તમે તેને વર્ણવી શકો છો? નહીં. તમે મિત્રો તમારી ખુશીને પણ નહીં વર્ણવી શકો. રેડી? સેમ, તમે શું તેને માપી શકો છો કે હું આજે 1 કિલોગ્રામ ખુશ છું, હું આજે 2 કિલોગ્રામ ખુશ છું? તમે ક્યારે પણ તેને માપી શકતા નથી. અથવા તો તમે ક્યારે પણ બીજાની ખુશી અનુભવી શકતા નથી. મતલબ કે આ વ્યાખ્યા પરથી આપણે નક્કી કરવાનું છે કે શું આપણે ખુશી કે દુઃખ આ બધી રાશિઓને અથવા તો આ બધી વસ્તુને આપણે ભૌતિક રાશિ કહી શકાય? તો આ બધી વસ્તુનું પાલન ત્યાં થતું નથી. મતલબ કે આપણે તેને ભૌતિક રાશિ કહી શકીએ નહીં. તો આ બધી વ્યાખ્યાઓ તમને આ રીતે કામ આવશે. હવે આપણે આગળ વાત કરી મિત્રો, તો તમને ખ્યાલ હોવો જોઈએ કે રાશિ ટોટલ 2 વસ્તુની બનેલી છે. રાશિની અંદર મૂલ્ય આવશે અને એકમ આવશે. રેડી? તેનું હું એક્ઝામ્પલ તમને 2 મિનિટમાં આપીશ. તો આપણે વાત કરીએ મૂલ્યની. મિત્રો મૂલ્ય કોને કહેવાય? તો કોઈ પણ રાશિના સંખ્યાત્મક માપને. સંખ્યાત્મક મતલબ 5 કિલોગ્રામ, 10 કિલોગ્રામ, તો દરેક વસ્તુને આપણે સંખ્યાના રૂપમાં શું કરીએ છીએ મિત્રો? માપી છીએ, જેને આપણે કહેશું તેનું મૂલ્ય. અને હવે વાત આવે છે, ખાસ ધ્યાન આપજો, એકમ ઉપર. એકમ કોને કહેવાય મિત્રો? જેટલી રાશિ આપણે બનાવી તે રાશિનું એક પ્રમાણિત માપને આપણે શું કહેશું? એકમ. મિત્રો પ્રમાણિત માપ મતલબ શું થશે? તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે દુનિયામાં સૌથી પહેલા જયારે 1 મીટર બનાવવામાં આવ્યું તો તે 1 મીટર પ્રમાણિત માપ કહેવાય. તેના પરથી આપણે મિત્રો શું કરીએ છીએ કે અત્યારે 1 મીટરનો ઉપયોગ કરીએ છીએ. સેમ મિત્રો 1 કિલોગ્રામ, તો જ્યારે સૌથી પહેલા 1 કિલોગ્રામ બનાવવામાં આવ્યું, જે તમે ફોટોમાં જોઈ શકો છો, ત્યારે તેને લેબોરેટરીમાં રાખવામાં આવ્યું અને તેને આપણે પ્રમાણિત તરીકે લઈ અને 1 કિલોગ્રામના અલગ અલગ શું કરીએ આપણે મિત્રો? વજનીય બનાવીએ છીએ. રેડી? બીજી એક વાત ખાસ, કે એકમની અંદર મિત્રો એક શબ્દ સંતાયેલો છે, એક. એકમનો મતલબ શું થાય મિત્રો? હું તમને એક એક્ઝામ્પલ આપું કે કોઈ પણ વસ્તુને એકમના સ્વરૂપમાં લઈ અને પછી તેને આપણે શું કરીએ મિત્રો? કે તેના ગુણાંકમાં આપણે કોઈ પણ વસ્તુ માપીએ. જેમ કે 1 કિલોગ્રામ છે તે આપણા માટે શું થશે મિત્રો? પ્રમાણિત માપ. પછી કોઈ પણ વસ્તુને આપણે તેના ગુણાંકમાં માપીએ છીએ. તેનું તમને હું બેસ્ટ એક્ઝામ્પલ આપું છું કે આપણે એક ઉદાહરણ લઈએ. ચલો કે આપણી પાસે કોઈ એકમ જ નથી અને આપણે માટલામાં રહેલું પાણીને માપવું છે. તો આપણે એક ગ્લાસ લેશું. હવે આ ગ્લાસને મિત્રો તમારે શું કરી લેવાનું? પ્રમાણિત માપી લેવાનું કે આ જ ગ્લાસ એટલે તેને આપણે કોઈ પણ નામ આપી દઈએ, 1 એકમ પાણી. રેડી? હવે આ ગ્લાસથી મિત્રો તમે માટલાનું પાણીને ખાલી કરશો ને સપોઝ તેવા 50 ગ્લાસ થશે. તેનો મતલબ કે આ માટલામાં 50 એકમ પાણી રહેલું છે. રેડી? હવે મેં તમને વાત કરેલી કે રાશિ અને એકમો કઈ રીતે કામ આવે સરખામણી કરવા માટે. તો મિત્રો બીજા માટલામાં ધારો કે કોઈ પાણી રહેલું છે, તો ચલો તમને ડાયરેક્ટલી એટલો ખ્યાલ આવી જશે કે ભાઈ આ માટલા કરતા આ માટલામાં સપોઝ પાણી ઓછું છે. તો મિત્રો તમને પૂછવામાં આવે કે આ માટલાની અંદર કેટલું પાણી આ બીજા માટલા કરતા ઓછું છે, તો તમે કઈ રીતે તેનો આન્સર આપશો? તો ત્યારે હું આ જ એક્ઝામ્પલ લઉં છું. હવે સેમ આ જ ગ્લાસ મિત્રો તમારે આ માટલામાંથી બધું પાણી ખાલી કરવાનું અને સપોઝ 25 ગ્લાસમાં માટલું ખાલી થઈ જશે. તો તેનો મતલબ શું થયો મિત્રો? કે પેલા કરતા આની અંદર પાણી શું હશે મિત્રો? અડધું હશે. તો આ રીતે તમે માત્રાત્મક અથવા તો ગુણાત્મક અથવા તો સંખ્યાત્મક રીતે શું કરી શકો છો મિત્રો? આ બધાની સરખામણી કરી શકો છો. તેના માટે આપણે લોકોએ એકમ બનાવ્યો. તો કોઈ પણ વસ્તુને એક તરીકે લઈ અને પછી બધી વસ્તુ આપણે શું કરીએ મિત્રો? સરખામણી કરી છે અથવા તો તેને માપીએ છીએ, જેને આપણે કહીએ છીએ એકમ. રેડી? હવે આપણે આગળ વાત કરીએ તો તમને મિત્રો સૌથી બેઝિક વાત ખાસ ખ્યાલ હોવી જોઈએ કે રાશિ, તેનું એકમ અને તેનું મૂલ્ય. તો આપણે કોઈ પણ એક એક્ઝામ્પલ લઈએ કે 5 કિલોગ્રામ. તો મિત્રો 5 અહીંયા શું થશે? મૂલ્ય. કિલોગ્રામ થશે તેનો એકમ. અને આ 5 કિલોગ્રામ તે દળ નામની રાશિનો એકમ છે. એટલે કે દળ અહીંયા થશે તેની રાશિ. મિત્રો ઘણા એવા વિદ્યાર્થીઓ છે જેને રાશિ અને એકમમાં પણ પરફેક્ટ ફરક ખબર નથી. સૌથી પહેલા તમને આ બંને વચ્ચેનો ફરક ખબર હોવી જોઈએ, તો જ તમને આ ચેપ્ટરમાં આગળ મજા આવશે. દબાણ છે મિત્રો, વેગ છે, પ્રવેગ છે, વેગમાન છે, બળ છે, આ બધી શું કહેશે? રાશિ. અને મીટર, કિલોગ્રામ, સેકન્ડ, તાપમાનનો એકમ આપણે કરશું સેલ્સિયસ, કેલ્વિન, ફેરનહીટ. આ બધા શું થશે? તેના એકમો થશે. હવે આપણે આગળ વાત કરીએ મિત્રો, તો એકમો કેવા હોવા જોઈએ અથવા તેના લક્ષણો. રાઈટ? કોઈ પણ માણસ અથવા તો વૈજ્ઞાનિકે મિત્રો જયારે એકમો બનાવ્યા તો તેની એક લાક્ષણિકતા નક્કી કરેલી હતી કે આ એકમોને આ રીતે યુઝ કરવા. જેમ કે આપણે કોઈ પણ એકમો મન પડે તેમ આપણે ક્યારે પણ બનાવી શકતા નથી. તો તેના માટે કંઈક તેના ગુણધર્મ હોવા જોઈએ. જેમ કે કોઈ પણ એકમ સ્પષ્ટ અને નિશ્ચિત હોવો જોઈએ. અત્યારે મિત્રો આપણે આજુબાજુ જેટલા એકમો માપી દઈએ, શું તે સ્પષ્ટ અને નિશ્ચિત છે કે નહીં તે તમે જ વિચારો. નેક્સ્ટ આપણે આગળ વધીએ તો આ એકમોમાં ક્યારે પણ સમય સાથે ફેરફાર થવો ન જોઈએ. જેમ કે મિત્રો 1 તોલું સોનું હશે તો તેને 10 ગ્રામ આપણે કહેશું. તો મિત્રો તમે વિચારો કે ભવિષ્યમાં પેપરમાં આવશે, ન્યૂઝપેપરમાં 1 તોલું સોનું બરાબર 8 ગ્રામ અથવા તો 12 ગ્રામ થઈ જશે, તો તમારા ઉપર શું ઇફેક્ટ થશે? તો આમ એકમો તેના મૂલ્યમાં કે તેની કિંમતોમાં સમય સાથે ફેરફાર ન થવો જોઈએ. નેક્સ્ટ આપણે વાત કરી મિત્રો, તો આ એકમો કેવા હોવા જોઈએ કે જેને જે કોઈ પણ ઘટનાને આપણે વ્યાખ્યાયિત કરીએ છીએ તો તે ઘટના હંમેશા જો કાયમી હશે, એટલે કે પહેલા પણ હતી, અત્યારે પણ છે અને પછી પણ રહેશે, તો તેવી જ ઘટનાઓને આપણે હંમેશા એકમો બનાવીએ છીએ. જેમ કે દળ છે, વેગ, પ્રવેગ, આ બધી ઘટનાઓ આપણે
ડેઇલી લાઈફમાં આપણે યુઝ કરીએ છીએ તો તે બધી રાશિના એકમો હોવા જોઈએ. નેક્સ્ટ આપણે વાત કરીએ મિત્રો તો આ એકમોની પ્રતિકૃતિ અથવા તો જેને કહેવાય નકલ સહેલાથી થઈ શકવી જોઈએ. મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે 1 કિલોગ્રામનું ઓરિજિનલ જે વજન બનાવવામાં આવ્યું રાઈટ તેના પાછળ તો ઘણા બધા વર્ષો ખર્ચવામાં આવ્યા. તેના પરથી આપણે અત્યારે જે વજન તોલા કે વજનની આપણે માપી છીએ મિત્રો તો આ બધા શું છે તેની નકલ અથવા તો પ્રતિકૃતિ છે જે આપણે ગામડાથી લઈ અને કોઈ પણ શહેરના ખૂણા અને ખાંચામાં આપણે તેને સહજ રીતે પ્રાપ્ત કરી શકીએ છીએ રાઈટ. તો એકમોના આ બધા થયા મિત્રો લક્ષણો. હવે આપણે આગળ વાત કરીએ તો રાશિ તેની અંદર આપણે મુખ્ય વાત કરશું સદિશ અને અદિશ. ઘણા વિદ્યાર્થીઓને આ ઈઝી પડે છે પરંતુ તેમાં કન્ફ્યુઝન થાય છે તો આપણે તેના માટે એક શોર્ટકટ લેવાના છે. તો ખાસ ધ્યાન આપજો મિત્રો. સદિશ કોને કહેવાય અને અદિશ. સદિશ મતલબ શું થશે મિત્રો કે જેમાં મૂલ્યની જરૂર તો પડશે સાથે સાથે તેમાં દિશાની પણ જરૂર પડશે એટલે કે સદિશ રાઈટ. અને અદિશ કોને કહેવાય જેમાં માત્ર મૂલ્યની જરૂર પડશે તેને દિશાની જરૂર પડતી નથી તેને આપણે કહેશું અદિશ રાશિ. જેમ કે હું તમને ઉદાહરણ આપું મિત્રો તાપમાન છે સમય છે દળ છે તો આ બધી વસ્તુ માપવા માટે તમારે કોઈ પણ દિશાની જરૂર નથી માત્ર તેના મૂલ્યની જરૂર છે તો તેને આપણે કહેશું મિત્રો અદિશ રાશિ. સદિશ રાશિ કોને કહેવાય જેમ કે વેગ પ્રવેગ બળ આ બધી રાશિઓ સદિશ છે. હું તમને એકદમ ઉદાહરણ આપું મિત્રો કોઈ પણ વસ્તુને આપણે રાઈટ સાઈડ થી બળ આપશું લેફ્ટ સાઈડ થી બળ આપશું સેમ બળ આપશું તો તે બંને ઘટનાઓને અલગ કરવાનો એક જ રસ્તો છે મિત્રો દિશા. બંનેને આપણે સેમ મૂલ્યથી બળ આપશું પરંતુ દિશા અલગ હશે તો આપણે દિશાને બતાવશું તો તે બંનેને શું કરી શકશું મિત્રો અલગ. તો આવા સમયે તમારે સદિશ રાશિની જરૂર પડશે. બીજું એક્ઝામ્પલ તમને આપું મિત્રો તો કોઈ પણ પથ્થરને આપણે સરખા વેગથી ઉપર તરફ ફેંકશો તો નીચે તરફ ફેંકશું તો ત્યાં પર તમારે ઉપર કે નીચે દિશાની જરૂર પડશે કારણ કે બંને કેસમાં તેની ઝડપ તો કેવી હશે સરખી હશે. તો તમને ખ્યાલ જ હશે મિત્રો ઝડપને શું કહીએ છીએ મિત્રો અદિશ રાશિ કહીએ છીએ જ્યારે વેગને શું કહીએ સદિશ. ત્રીજું ઉદાહરણ આપું કોઈ પણ કાર સીધી ઝડપે સીધા રસ્તા પર કોઈ પણ 20 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી આગળ વધે છે અને તે જ કાર ઢાળ પર આગળ વધે છે તેટલી ઝડપથી તો મિત્રો બંને કેસમાં તેની ઝડપ કેવી થશે સેમ. શું ઝડપની મદદથી તમે તેની દિશાની વાત કરી શકશો નહીં. તો તેવા સમયે તમારે વેગની વાત કરવી પડશે કે સીધી રેખામાં તેનો વેગ આટલો છે અને ઢાળ પર આટલા ખૂણા પર તેનો વેગ આટલો છે તો ત્યારે તમારે સદિશ રાશિની જરૂર પડશે. તો હવે આપણે તેને કઈ રીતે અલગ પાડવી તો આપણે તેની વાત કરીએ મિત્રો. તો સિમ્પલ વાત છે તમારે એટલું યાદ રાખવાનું છે કે સદિશ હોય કે અદિશ હોય બેમાં તમારે મૂલ્યની જરૂર તો પડશે પણ સદિશ રાશિમાં દિશાની જરૂર પડશે અને અદિશ રાશિમાં દિશાની જરૂર નહીં પડે. તો આ રીતે તમે સદિશ અને અદિશને યાદ રાખશો. હવે આપણે નેક્સ્ટ વાત કરીએ મિત્રો તો રાશિના હજી બે પ્રકાર છે મૂળભૂત રાશિ અને સાધિત રાશિ તેમજ મૂળભૂત એકમો અને સાધિત એકમો. તો તમને સૌથી પહેલા મિત્રો મૂળભૂત અને સાધિત આ બંને શબ્દ સમજાવવા જોઈએ તો તમને બધી વ્યાખ્યા આવડી જશે. તો મૂળભૂતનો મતલબ શું થશે મિત્રો એવી રાશિ જે રાશિને બીજી કોઈ પણ રાશિની જરૂર પડતી નથી અથવા તો જે રાશિને વ્યાખ્યાયિત કરવા માટે બીજી કોઈ રાશિનો આપણે સહારો લેવો પડતો નથી તેને આપણે કહેશું મૂળભૂત રાશિ. અને સાધિત રાશિ કોને કહેવાય તો આ બધી મૂળભૂત રાશિનો ઉપયોગ કરી અને જે રાશિ બનાવવામાં આવે છે મિત્રો તેને કહેશું આપણે સાધિત રાશિ. હું તમને નામ જ સમજાવું સાધિત મતલબ કોઈ ઉપર આધારિત હોવું. મિત્રો હું તમને આના માટે સૌથી બેસ્ટ એક્ઝામ્પલ આપું છું એકદમ સિમ્પલ એક્ઝામ્પલ આપણી ડેઇલી લાઈફનું સમજવા માટે કે તમે અને તમારા પપ્પા હશે તો તેની અંદર તમે શું કહેવાશો મિત્રો સાધિત કારણ કે આપણે તેના પર આધાર રાખી છે અને આપણા પપ્પા શું કહેવાશે મિત્રો મૂળભૂત કે જે અત્યારે આપણા પર આધાર રાખતા નથી. બીજું એક ઉદાહરણ આપું મિત્રો સાયકલ અને તેનું પૈડું એક ઉદાહરણ છે રાઈટ. તો મિત્રો પૈડું શું કહેવાશે મૂળભૂત અને સાયકલ કહેવાશે સાધિત એટલે કે સાયકલને ચલાવવા માટે આપણે પૈડાની જરૂર પડશે પરંતુ પૈડાને ચલાવવા માટે મિત્રો આપણે કઈ આખી સાયકલની જરૂર નહીં પડે. તો આ એક્ઝામ્પલ પર લઈ શકાય. હવે હું તમને એક્ઝામ્પલ આપું છું મિત્રો આપણા ફિઝિક્સનું રાઈટ કે મૂળભૂત કોને કહેવાય અને સાધિત. તો મિત્રો સમય છે તે મૂળભૂત રાશિ છે રેડી તેને આપણે વ્યાખ્યા કરવા માટે બીજી કોઈ રાશિની જરૂર પડતી નથી પરંતુ મિત્રો વેગ છે તે સાધિત રાશિ છે એટલે કે વેગનું સૂત્ર શું થશે અંતરના છેદમાં સમય. તો તમે જો આપણે વેગને વ્યાખ્યાયિત કરવો હશે તો આપણે સમયની જરૂર પડશે પરંતુ સમયને વ્યાખ્યાયિત કરવા માટે આપણે વેગની જરૂર પડતી નથી. તો તેનો મતલબ શું થયો મિત્રો કે સમય થશે મૂળભૂત રાશિ અને વેગ થશે સાધિત રાશિ. આ જ રીતે દળ તો દળ થશે મિત્રો મૂળભૂત રાશિ. તેમજ ધોરણ 9માં તમે ભણી ગયા છો ગતિ ઉર્જાનું સૂત્ર 1/2 mv². તો તમે જોઈ શકો છો મિત્રો ગતિ ઉર્જાને વ્યાખ્યાયિત કરવા માટે તમારે દળની જરૂર પડશે એટલે તમે દળ પરથી તેને વ્યાખ્યાયિત કરી શકશો. તો તેનો મતલબ શું થયો કે ગતિ ઉર્જા થશે સાધિત રાશિ. આ રીતે તમે ઘણા બધા એક્ઝામ્પલ્સ લઈ શકો છો રેડી. હવે આપણે આગળ વાત કરીએ મિત્રો એકમ પદ્ધતિની. તો મિત્રો દુનિયામાં સૌથી પહેલા એકમ પદ્ધતિ બનાવી બ્રિટિશ લોકોએ. મિત્રો તે પહેલા પણ રાજા મહારાજાના જમાનામાં પણ એકમો હતા જ તે બધા એકમો મિત્રો વર્લ્ડ વાઇડ એટલે કે આખી દુનિયામાં અથવા તો આખા દેશમાં એક સમાન ન હોવાથી તેને આપણે શું કહેશું મિત્રો પ્રમાણિત કહેશું નહીં રેડી. તો સૌથી પહેલા મિત્રો દુનિયામાં પદ્ધતિ આવી બ્રિટિશ પદ્ધતિ જેને આપણે કહેશું FPS. FPS નું ફૂલ ફોર્મ થશે મિત્રો ફૂટ પાઉન્ડ અને સેકન્ડ. આ બધા એકમો મિત્રો લંબાઈ તમે જોઈ શકો છો દળ અને સમયના હતા. તો તે જમાનામાં મિત્રો સૌથી પહેલા સ્ટાન્ડર્ડ તરીકે લંબાઈને માપવામાં આવતી ફૂટમાં રેડી દળને માપવામાં આવતું
પાઉન્ડમાં અને સમયને માપવામાં આવતો સેકન્ડમાં. મિત્રો આ પદ્ધતિ બહુ ચાલી નહીં. ત્યાર પછી પદ્ધતિ આવી CGS એટલે કે સેન્ટીમીટર ગ્રામ સેકન્ડ, રાઈટ? એટલે કે લંબાઈને સેન્ટીમીટરમાં, વજનને ગ્રામમાં અને સમયને સેકન્ડમાં માપવામાં આવતો. હવે મિત્રો આ પદ્ધતિ પણ ના ચાલી. તેનું રીઝન આપો. કારણ કે સેન્ટીમીટર અને ગ્રામ મિત્રો બહુ જ નાના એકમો હતા, રાઈટ? તેનો ઉપયોગ કરવામાં આવે તો શું થશે મિત્રો કે જે મૂલ્ય બનશે તે ખૂબ જ મોટું બનશે. જેમ કે ધારો કે તમારું વજન 50 કિલોગ્રામ હશે તો આપણે તેને 50,000 ગ્રામ કહેશું તો તે મૂલ્ય ખૂબ જ વધી જશે. તો એટલા માટે CGS પદ્ધતિ મિત્રો બહુ સક્સેસફુલ રહી નહીં. તેના પછી આવી MKS પદ્ધતિ, મીટર કિલોગ્રામ સેકન્ડ, રેડી? પછી આવી મિત્રો તેને અપડેટ કરવામાં આવી મીટર કિલોગ્રામ સેકન્ડ અને એમ્પિયર એટલે કે MKS એ પદ્ધતિ. હવે મિત્રો આ પદ્ધતિ સારી જ હતી પણ થયું શું કે બધા દેશોએ તેનો વિરોધ કર્યો કે ભાઈ અમે પોતપોતાની પદ્ધતિઓનો ઉપયોગ કરશું. અને છેલ્લે બધા દેશોની એક મીટિંગ થઈ અને એક નિર્ણય લેવામાં આવ્યો. હવે બધા દેશ એવી 7 મૂળભૂત રાશિ જેને મૂળભૂત તરીકે લઈ અને વર્લ્ડ વાઇડ તેનો એકમને પ્રમાણિત તરીકે લઈ અને તેનો ઉપયોગ કરશે, જેને આપણે કહીશું મિત્રો SI પદ્ધતિ એટલે કે સિસ્ટમ ઇન્ટરનેશનલ. તો આ SI પદ્ધતિના એકમો, તેની રાશિઓ, આ બધી ચર્ચા આપણે લોકો નેક્સ્ટ વિડીયોમાં ખાસ કરવાના છીએ. સો થેન્ક્સ ફોર વોચિંગ ધીસ વિડીયો.